नमस्कार विद्यार्थी मित्रों, सप्तर्षि संकुल नी अंदर आप सबनु हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, आज आपणे धोरण छ मा धोरण छ नी अंदर चेप्टर नंबर नौ, ए विद्यार्थी मित्रों चेप्टर नंबर नौ से ए पद्य से, पद्य एटले जेमा श्लोको आवता होय, सुविचार आवता होय, एने आपणे पद्य कहेता होय। तो अहीं से सुप्तई से एटले सुवचनो से। विद्यार्थी मित्रों, आपने खबर है जो पाठों आते हैं आप कहते गद्य कही है, जो श्लोकों आता हो बराबर, जो सुभाषित आता हो सुक्तय आता है पद्य कहमत हो, नाट्यांश स्वरूपे हो संवाद थत होने अपने शूँ कहता होने नाट्यांश कहता हो। तो विद्यार्थी मित्रों, आज आप पद्य नंबर नौ सुक्तय जुवाना है। सुक्तय अर्थ थे सुवचनों अथवा सुविचार। तो सुवचनों सुविचार को कहे, जे खूब जे एवं वाक्य हो जे शिवरूपी कल्याणरूपी होने अनेक जे महात्माओ हो जे ज्ञानी पुरुष होना अनुभव द्वारा उच्चारेलो एक वाक्य ने अपने सुक्तय कहता हो। विद्यार्थी मित्रों, आवाज वाक्य हो अपना जीवन में एक प्रेरणात्मक रूप हो, अपने उपदेश आपता होना द्वारा अपने एक सारू एवं जीवन जीव सकता होने जो व्यक्तित्व होने अपने खीलवी सकता हो। विद्यार्थी मित्रों, अहीं कुल आठ प्रकारना सुक्तय आपवामां आवेला छे जे आपणा जीवनमां खूब ज उपयोगी छे। तो विद्यार्थी मित्रों, सौथी पहेला अहीं तमारे जो आ जे सुक्तय छे तमारे स्क्रीनशॉट पाड लेवानो छे, तमारी जे नोटमां छे तमारे आ जोईन लखवानुं छे। तो विद्यार्थी मित्रों, आपणे जोईशुं सुक्तयनी अंदर अहीं दर्शावेलुं छे, आ पद्यमां संस्कृत साहित्यमां उत्तम सुभाषितमांथी रत्नकणिकाओ जेवी आठ सुक्तिओ आपवामां आवेली छे। केटली आठ सुक्तिओ? आठ सुवचनो आपवामां आवेला छे। आ सुक्तिओ जीवन व्यवहार अने नीतिनुं ज्ञान आपता सुंदर सूत्र जेवी छे। जे आपणे जे जीवन जीववुं छे, नीतिरूप जीवन जीववुं छे बराबर, नीतिरूप जीवन जीववुं छे अने एक प्रामाणिक जीवन जीववुं छे, त्यारे आ सुक्तय छे खूब ज उपयोगी छे। सुक्तय नंबर एक जीववो एमां दर्शावेलो छे, नास्ति उद्यम समः बंधु। नास्ती अर्थ थाय शब्दात्मा नथी, उद्यम एटले थाय मेहनत, बंधु एटले भाई के मित्र। तो आखो एनु भाषांतर थाय उद्यम के मेहनत जेवो कोई सगु नथी। विद्यार्थी मित्र शुं कीधुं छे? उद्यम के मेहनत जेवो कोई सगु नथी, सगु भाई जेवो नथी। अहीं मेहनत एक सगो भाई जेवो जणावामां आव्यो छे। विद्यार्थी मित्रों, आपणा जीवननी अंदर कोई पण वस्तु प्राप्त करवी होय, कोई पण चीज पाप करवी होय तो हमेशा अपने मेहनत करवी पड़े। केटलाक व्यक्ति एवा होय ते बीजा पर आधार राखता होय, बीजा पर अपेक्षा धरावता होय, तो एवा अपने अपेक्षा धरावानुं न होय। मेहनतथी कोई पण वस्तु प्राप्त करवानी हमेशा आपणना तमन्ना होय, जेवी आपणामां ध्येय होवो जोईए। एटले अहीं कीधुं छे उद्यम के मेहनत जीवो कोई सगो नथी। पछी दर्शावेलो छे एमां बे नंबर में, वृक्षा सत्पुरुषा ईव। ईव एटले जीवा, वृक्षा एटले वृक्षो, सत्पुरुष सज्जन काटो सत्पुरुषो, वृक्षो सत्पुरुषो जीवा होय छे। विद्यार्थी मित्रों, अहीं सत्पुरुषो ने वृक्षे एने सत्पुरुषनी उपमा आपवामां आवी छे। आपने खबर है वृक्ष हो, वृक्षना जे पर्ण होय, एना जे फळ होय, एना जे लाकड़ा होय, एने सायड़ो होय, हमेशा पोते पोता माटे उपयोग करतो नहीं, हमेशा बीजा माटे उपयोग करतो, एमने जे सायड़ो होय सायड़ो पण पोता माटे उपयोग करतो नथी। तो सत्पुरुषो पण एवा ज होय, सत्पुरुष जे कंई ज्ञान प्राप्त करे, जे कंई ज्ञान प्राप्त हमेशा बीजाना सुख माटे ए पोते ज्ञाननो पोते उपयोग करता होय। तो हमेशा सज्जनो होय एनी जे संपत्ति होय हमेशा परोपकार माटे होय छे। तो अहीं विद्यार्थी मित्रों, वृक्षना उदाहरण द्वारा आपणने सत्पुरुषनी जे लाक्षणिकता से जे लक्षण से जे विद्यार्थी जीवन में उपयोगी थाय ए माटे अहीं मूकवामां आव्या छे। पछी जुओ त्रण नंबर में, शीलम सर्वत्र वेद नमः। वे एटले नो अर्थ थाय खरेखर, शीलम एटले चरित्र, सर्वत्र भदे, धनम एटले धन, शील के उच्च चरित्र भदे ज धन से। विद्यार्थी आपणामां विद्या होय, धन होय, धर्म होय, पर चारित्र जो बराबर न होय तो ये कशु काम नथी। आपणने खबर छे विदेश में जाइए विद्यार्थी मित्रों, आपणे विद्या एक धन रूप होय। विदेश में जाइए तो ए विदेश ने अपने भाषा आवड़ती होवी जोईए, एनुं अपने ज्ञान होवुं जोईए। एटले विद्या विदेश में धन रूप से।
तेवी ज रीते संकट होय कोई आपत्ति होय कोई परिस्थिति उपस्थित थती होय त्यारे बुद्धि एक धन रूप होय छे। ज्यारे आपणे स्वर्ग में जाइए त्यारे ते समय में परलोकनी अंदर जे धर्म होय ए आपणे धन होय छे, परंतु चारित्र केवु छे, चारित्र त्रणे स्थळे त्रणे स्थाने ए पोते एक धन रूप समान छे। तो विद्यार्थी मित्रों, आपणा जीवन नी अंदर धन बुद्धि अने धर्मनी साथे आपणे चारित्र पण सारू होवू जोईए, चारित्र पण निर्माण करवू जोईए। मारे सज्जन होय एना आपणे जे गुणो छे एना जे आदर्श छे आपणे अपनावा जोईए, ए आपणे जे सुक्तय नंबर 3 मां आपणे शीखवे छे। पछी जुओ सुक्तय नंबर 4, मातृदेवो भव। आपणे खबर मातृदेवो भव, पितृदेवो भव, आचार्यदेवो भव, એમ દર્શાવવામાં આવ્યું છે એનું છે માતૃદેવ ભવ, તું માતાને દેવ માનજે, તું માતાને દેવ માનજે। આપણને ખબર હોય આપણી જે જન્મભૂમિ છે અને જે આપણી માતા છે એ સ્વર્ગ કરતાં પણ ખૂબ મહાન છે, ચડિયાતી છે। તો એટલે અહીં કીધું કહેવામાં આવ્યું છે માતૃદેવ ભવ, તું માતાને દેવ માનજે। કોઈ પણ જે આપણે જન્મદાતા હોય, જે આપણને આ પૃથ્વીમાં પોતે એ થકી આપણે આવ્યા છે, એવી માતા અને પિતા આપણે શું માનવા, દેવ માનવા જોઈએ। આ જે આપણે ખબર હોય કોઈ પણ ગુરુ હોય પોતા પહેલાં છે, ગુરુ પોતાને જે શિષ્યને દીક્ષા આપતા હોય તે શું કહેતા હોય, જે હસ્તે ઝુલાવે પારણો તે જગત પર શાસન કરે। તો અહીં માતા પણ જ્યારે પોતાના પુત્ર કે પુત્રીને પોતે સંસ્કારનું સિંચન કરતી હોય ત્યાં તે સમયે અમૃત સમાન પોતે સંસ્કારનું સિંચન કરતી હોય છે, એટલે માતાને દેવ સમાન માનવામાં આવ્યા છે। માતા એ સ્વર્ગતા પણ મહાન છે। પછી જુઓ એમાં દર્શાવવામાં આવ્યું છે સત્યમેવ જયતે, સત્યનો જ વિજય થાય છે। આપણને ખબર છે સત્યમેવ જયતે છે જે આ જે સુક્તય છે બરાબર, એ સુક્તય એ ખૂબ જ મહત્વનું જ્ઞાન પૂરું પાડે છે। હંમેશા આપણને ખબર હોય કે આપણે જો પુરાણ યાદ કરીએ તો હંમેશા એવી ઘણી બધી જે તબક્કાઓ છે, એવી ઘણા બધા જે આપણે દ્રષ્ટાંતો છે એને સમજી શકીએ, હંમેશા સત્યને વિજય થાય છે। આપણે મહાભારતમાં જોઈએ તો એમાં ધર્મ અધર્મનું જે યુદ્ધ થયું, સત્ય અને અસત્યનું યુદ્ધ થયું, તેમાં પાંડવો છે સત્યના માર્ગે ચાલતા હતા, જે કૌરવો છે એ અસત્યના માર્ગે ચાલતા હતા, ત્યારે પાંડવો છે એ સાચા માર્ગ જવાને કારણે પોતે જીવનમાં સફળતા પામે છે, પોતાને સત્ય માર્ગ પોતાને વિજય થાય છે। પછી આપણે બીજી દ્રષ્ટાંત યાદ કરીએ તો કયું, રામાયણની અંદર જે રામ અને જે રાવણ છે, રાવણ કઈ માર્ગે હતો, અસત્ય માર્ગે, રામ કઈ માર્ગે હતા, સત્યના માર્ગ, હંમેશા સત્યની વિજય થાય છે। પછી બીજો દ્રષ્ટાંત જે રાજા હરિશ્ચંદ્ર, એને સત્ય તરીકે આપણે ઓળખીએ છીએ, રાજા હરિશ્ચંદ્રની અંદર જીવનમાં એવા ઘણી બધી આપત્તિઓ આવી હતી, ઘણી બધી મુશ્કેલીઓ આવી હતી, છતાં પણ એમાં પોતે ચલિત થયા ન હતા, હંમેશા એમનો વિજય થયું હતું। વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ આપત્તિ આવે, કોઈ પણ સંકટ આવે, ગમે તેટલી મુસીબત આવે, તો આપણે હંમેશા સત્યનો જે સાઠ છે એ છોડવું જોઈએ નહીં, તે શું છે સત્યમેવ જયતે છે, એ આપણને આ વાત આપણે શીખવે છે। પછી જોઈ લો અહિંસા પરમો ધર્મ, અહિંસા એટલે અહિંસા બરાબર, મન વચન કર્મથી દુઃખ ન આવવું તેને અહિંસા કહેવામાં આવે છે, પરમ એટલે શ્રેષ્ઠ, ધર્મ એટલે ધર્મ। તો વિદ્યાર્થી મિત્રો, અહિંસા પરમો, અહિંસાને શ્રેષ્ઠ ધર્મ માનવામાં આવે છે। જગતના ઘણા બધા ધર્મો છે તે હંમેશા હિંસાને ત્યાગ કરવા માટે ઉપદેશ આપ્યો છે, ફરીથી કહું જગતમાં એવા ઘણા બધા ધર્મો છે તે જે હિંસાને ત્યાં કરવા માટે ઉપદેશ આપ્યો છે, હંમેશા પોતાના જીવનની અંદર અહિંસા લાવવાનો પોતે ઉપદેશ આપે છે। વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ પશુ હોય, પંખી હોય, કોઈ પણ હોય, હંમેશાને હિંસાથી જોવું નહીં, હિંસા કરવી જોઈએ નહીં। પશુ પક્ષીઓ પણ પોતે અહિંસા ધરાવતા હોય તો આપણે મનુષ્ય જીવન પણ આપણે શું અહિંસા જાળવવી જોઈએ, અહિંસાના માર્ગે આપણે ચાલવું જોઈએ। ગાંધીજી હંમેશા અહિંસાના માર્ગે ચાલીને આપણા દેશની અંદર જે અંગ્રેજો આવ્યા હતા એને અંગ્રેજોને બહાર કાઢ્યા હતા, હંમેશા અહિંસા દ્વારા સત્યનો વિજય થાય છે। પછી જોઈ લો દર્શાવેલો છે એમાં 7 નંબરમાં વિદ્યા વિનયન શોભેતે, વિદ્યાર્થી શું તે વિદ્યા વિનયથી શોભે છે, વિદ્યાર્થીમાં આપણામાં સારું એવું જ્ઞાન હોય, સારી આપણા ટ્રીક હોય, સારી એવું આપણા આવડત હોય, આપણામાં સારું એવું ચારિત્ર કે વિનય ન હોય તે વિદ્યા કશું કામની નથી। તો આપણેમાં વિદ્યાર્થી સાથે આપણે વિનય પણ હોવું જોઈએ, આપણે પ્રામાણિકતા પણ હોવું જોઈએ, આપણે ચારિત્ર પણ હોવું જોઈએ, એટલે કહેવામાં આવે છે વિદ્યા વિનયથી શોભે છે। પછી દર્શાવવામાં આવ્યું છે ઉત્સવ પ્રિયા ખલુ જનહા,
खलु एटले खरेखर, उत्सव एटले उत्सव, जेना एटले लोको, लोको उत्सव प्रेमी होय छे। आप लखी भाषांतर, भाषांतर कोण बाकी छे? हूँ आवशे विद्यार्थी मित्रों। भाषांतरनी अंदर लोको एटले हूँ, खलु एटले खरेखर लखाशे। खरेखर भाषांतरमां खरेखर लोको उत्सव, खरेखर लोको उत्सव प्रेमी, उत्सव प्रेमी होय से। तो विद्यार्थी मित्रों, जे मनुष्य जीवन से ए मनुष्य जीवन की अंदर अपन मोटे भाग जोता हुए कि मनुष्य जीवन में दुख वधारे पड़त हो, सुख होशू हो, तो मनुष्य पोते आनंद करवा माटे, पोते पोते पोता जे मनो जे विकास करवा माटे, पोते हमेशा उत्सव जेवा जे तहेवारों से बराबर ए पोते उजवत हो। एटले ज आपणे आपणा गुजरातनी अंदर, आपणा देशनी अंदर, आपणा विश्वनी अंदर एवा घणा बधा लोको छे ए पोताना जे उत्सव उजवता होय, અમુક જે અમુક દિવસ હોય, અમુક આ દિવસ માટે ઉજવતા હોય, એમ આંતરરાષ્ટ્રીય રાષ્ટ્ર તરીકે અનેક ઉત્સવ ઉજવતા હોય છે। એટલે કહેવામાં આવ્યું છે લોકો લોકો ખરેખર ઉત્સવ પ્રેમી હોય છે। ઉત્સવ પ્રેમી દ્વારા એકબીજામાં ભાઈચારાની જે ભાવના ઉત્પન્ન થતી હોય, લોકો પોતે આનંદથી રહેતા હોય, સુખથી રહેતા હોય, એટલે શું કહેવામાં આવ્યું છે લોકો ઉત્સવ પ્રેમી હોય છે। વિદ્યાર્થી મિત્રો, અહીં આ જે આઠ સુક્તય છે, આઠ સુક્તય એ આપણા જીવનમાં ખૂબ જ સારું એવું જ્ઞાન પ્રાપ્ત કરે છે। આપણા જીવનની અંદર આઠ સુક્તાઈમાંથી આપણા આઠે આઠ જે ગુણો હોય તો આપણે એક સારા વ્યક્તિ તરીકે આપણે સમાજમાં નિર્માણ પામી શકીએ, લોકોને આપણે સારો એવો ઉપદેશ કે મેસેજ પણ આપી શકીએ। તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં જો આપણામાં જો આ જે આઠ ગુણ આવી જાય તો આપણે બીજાને એક સારા વ્યક્તિ તરીકે એને સારા જે માર્ગ આપણે દોરી જવાનો પ્રયત્ન કરી શકીએ। તો વિદ્યાર્થી મિત્રો, આનો સ્ક્રીનશોટ પાડીને આ જે છે બરાબર તમારે નોટમાં લખવાનું છે। હવે જો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય, સ્વાધ્યાયમાં આપેલો છે, જુઓ વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એમાં આપેલો છે, સૌથી પહેલાં પ્રશ્ન એક આપેલો છે, પ્રશ્ન એકમાં દર્શાવેલો છે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરીને જોઈને લખવાના છે, જે આપણે સુક્તયમાં આપેલા છે તે। ઉદ્દમ સમ એટલે મહેનત સમાન, સર્વત્ર એનો અર્થ થાય ભદે, સત્યમેવ એટલે સત્યનો જ, વિનયન એટલે વિનય, ઉત્સવ પ્રિય એટલે ઉત્સવ પ્રિય। પછી આપેલો છે બે નંબર, એકમમાં આપેલા સુક્તિઓનું લયબદ્ધ પઠન કરેલા, ફરીથી એનું આપણે વાંચન કરવાનું છે બરાબર। ત્રણ નંબરમાં આપેલી સુક્તિઓમાંથી તમારા શિક્ષક જે પાંચ સુક્તિઓ લખાવે તે તમારે સાંભળી લખવાની છે, જે તમને સમજાવ્યું તે। પછી જુઓ પેજ નંબર 33, એમાં દર્શાવેલો છે સત્યમેવ જયતે એ વિષય પર તમારા વર્ગમાં બે જૂથમાં ચર્ચા કરો, સત્યમેવ જયતે બરાબર એ પણ વિષય તમને સમજાવ્યું છે, સત્યમેવ જયતે એ કયા કયા ઉદાહરણ દ્વારા સિદ્ધ થાય એ તમારે જાતે લખવાનું છે। પછી જોઈ લો એમાં ખાલી જગ્યા આપેલી છે, પ્રશ્ન પાંચ છે, પ્રશ્ન પાંચ એમાં દર્શાવેલો છે કોષમાં આપેલા શબ્દોમાંથી, કોષમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો જે આપણે એકમ ની અંદર પૂરો કરવાની છે। હવે જુઓ ખાલી જગ્યા નંબર એક, એમાં દસ ખાલી જગ્યા સત્પુરુષા ઈવ, એમાં વૃક્ષા કાકાર શું આવશે, વૃક્ષા વૃક્ષો સત્પુરુષો જેવા છે, એમાં પહેલી ખાલીમાં આવશે વૃક્ષા। પછી જો ખાલી જગ્યા નંબર બે, ખાલી જગ્યા પરમો ધર્મ અહિંસા કે અહિંસા, ખાલી જગ્યા પરમો ધર્મ શું આવશે મિત્રો, અહિંસા પરમો ધર્મ। ત્રણ નંબર ખાલી જગ્યા એવું જય તે, સત્યમ કે અસત્યમ, સત્યમાં આવશે સત્યમેવ જયતે,
सत्यमेव जयते। पश्चिम खालिज के नंबर चार विद्या खालिज शब्द है विदेन के विनयन के धनिन विनय न विद्या विनय की शब्द से आवश्य विनयन वी न एन। खालिज का पाँच वो नास्ती खालिज सम बंधु है खालिज नास्ती समूह खालिज नास्ती खालिज के समूह बंधु उदम उदम के धन उदम आवश्य उद्यम जो जो कोई सगुबाई नहीं तो उद्यम आवश्य। तो विद्यार्थी अहीं आपणे स्वाध्याय पण पूर्ण कर्यो। दरेक विद्यार्थी मित्रों फरीथी वीडियो जोई समझवानो प्रयत्न करजो। दरेक विद्यार्थी ने जय हिंद जय भारत।